નમસ્કાર. SYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 9 ભારતની સામાજિક સમસ્યાઓ 2 તેમાં આપણે યુનિટ 3 છે ઘરેલું હિંસાની સમસ્યા તેના વિશેની સમજૂતી મેળવી રહ્યા છીએ. તેમાં આપણે પ્રસ્તાવના અને ઘરેલું હિંસાનો અર્થ અને કાનૂની જે વ્યાખ્યાઓ હતી તેના વિશેની ચર્ચા કરી હતી. તો હવે આજના આ વિડીયોમાં આપણે લોકોએ જે મુદ્દો કરવાનો છે તે છે ભારતમાં ઘરેલું હિંસાના સ્વરૂપો. કેવા કેવા પ્રકારે ઘરેલું હિંસા ભારતમાં થતી જોવા મળે છે તેના વિશેની સમજૂતી હવે આજના વિડીયોમાં આપણે લોકો મેળવીશું. તો એમાં 4 પ્રકારની ઘરેલું હિંસા છે તે સ્ત્રીઓ સાથે આચરવામાં આવતી હોય છે. તેમાં શારીરિક હિંસા, જાતીય હિંસા, શાબ્દિક અને ભાવાત્મક હિંસા અને આર્થિક હિંસા. આ 4 પ્રકારની જે ઘરેલું હિંસા છે તે સ્વરૂપ છે તે ભારતમાં જોવા મળે છે. તો હવે આપણે આ 4 જે મુદ્દાઓ છે તેની સમજૂતી મેળવીએ. તો ઘરેલું હિંસા છે એને લગતા કાયદા અનુસાર ઘરેલું હિંસાના 4 સ્વરૂપો છે. આ સ્વરૂપોમાં શારીરિક, જાતીય, શાબ્દિક અને ભાવાત્મક તથા આર્થિક હિંસાનો સમાવેશ છે તે કરવામાં આવે છે. આ દરેક સ્વરૂપની હિંસા ઘણું વૈવિધ્ય રહેલું છે. આ દરેક સ્વરૂપની હિંસામાં ઘણું વૈવિધ્ય રહેલું છે. દરેક સ્વરૂપની હિંસામાં હિંસા આચરનાર કૌટુંબિક સંબંધ ધરાવતા પુરુષોના કૃત્ય, ઉપેક્ષા, આજ્ઞા કે આચરણનો અભિવ્યક્તિ છે તે થતી હોય છે. કૌટુંબિક કે ઘરેલું સંબંધ એટલે બે વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ જેઓ લોહીનો, સગાઈ, લગ્ન, દત્તક પ્રકારના સંબંધથી સંબંધિત હોય છે અથવા સંયુક્ત કુટુંબની જેમ સાથે રહેતા કુટુંબના સભ્ય હોય છે. ઘરેલું હિંસાના આ જે 4 સ્વરૂપો છે તેને આ રીતના અહીંયા વર્ણવી શકાય. એમાં પહેલું આવે છે શારીરિક હિંસા. તો સ્ત્રીના શરીરના અવયવોને નુકસાન પહોંચાડીને તેની સાથે હિંસાત્મક આચરણોને આચરવામાં આવે તો તેને શારીરિક હિંસા કહેવામાં આવે છે. મારઝૂટ કરવી, લાફો મારવો, બટકું ભરવું, પાટું મારવું, મુક્કો મારવો, ધક્કો મારવો, નીચે પટકવું કે અન્ય રીતના જે શારીરિક કે ઈજા થાય તેવા આચરણોનો સમાવેશ છે તે શારીરિક હિંસામાં સમાવવામાં આવે છે. આમાં બાળકોને મારવાના આચરણોનો પણ સમાવેશ કરવામાં આવે છે. ટૂંકમાં સ્ત્રીના શરીરની સાથે કોઈ પણ પ્રકારની છેડતી કરવામાં આવે, કોઈ પણ પ્રકારનું એવું આચરણ કે જે સ્ત્રીના શારીરિક ઈજા સાથે સંકળાયેલું હોય તો તેવા પ્રકારની હિંસાને શારીરિક હિંસા તરીકે ઓળખવામાં આવે છે. શૈલેજા ધ્રુવ નામના જે વિદ્વાન છે તેના અભ્યાસમાં શારીરિક હિંસા જોવા મળેલા કેટલાક અત્યાચારોમાં ચીટિયા ભરવા, વાર ખેંચવા, નખોરિયા મારવા, ભીત સાથે અફડાવવી, ઘસડીને બહાર કાઢવી, પુષ્કળ કામ કરાવવું, ડામ દેવા, ગુપ્તાંગ પર પ્રહાર કરવો, સળગાવવાના પ્રયત્ન કરવા, ઝેર પીવડાવવાનો પ્રયત્ન કરવો, ગળું દબાવવું, હત્યા કરવાનો પ્રયાસ કરવો, આ બધું જે શૈલેજા ધ્રુવે જે પોતાના જે કંઈ પણ અભ્યાસો કર્યા છે તેમાં જોવા મળ્યું હતું. સ્ત્રી સાથે જ્યારે આવા પ્રકારના આચરણો કરવામાં આવે છે ત્યારે તે પ્રકારના આચરણોને ઘરેલું હિંસા એટલે કે શારીરિક હિંસા તરીકે ઓળખવામાં આવે છે. હવે આવે છે જાતીય હિંસા. સ્ત્રીના જાતીય જીવન સંબંધિત કોઈ પણ અત્યાચાર કરવો તેને જાતીય હિંસા કહેવાય. બળજબરીથી જાતીય સંબંધ કરવો, જાતીય શોષણ કરવું, પોર્નોગ્રાફી જેવા દબાણ કરવું, અશ્લીલ ચિત્રો કે વસ્તુઓ જોવા દબાણ કરવું, દુરુપયોગ કરવા, અપમાનિત કરવી, ઉતારી પાડવા માટે કોઈ પણ જાતીય સ્વરૂપનું કૃત્ય કરવું કે ગૌરવભંગ થાય તેવું કે જાતીય સ્વરૂપનું અન્ય બિન આવકારદાયક આચરણનો જાતીય હિંસામાં સમાવેશ કરવામાં આવે છે. ટૂંકમાં તેની જે જાતીય જીવન સંબંધિત જે કંઈ પણ અત્યાચારો છે તે જ્યારે સ્ત્રીઓ સાથે આચરવામાં આવે ત્યારે તેને જાતીય હિંસા તરીકે ઓળખવામાં આવે છે. અને શૈલેજા ધ્રુવે છે તેની ઉપરના અભ્યાસો કર્યા અને તેમાં તેણે જણાવ્યું કે અભ્યાસ હેઠળની 13% સ્ત્રીઓને અનૈતિક માર્ગે પૈસા કમાવવાનું કહેવામાં આવ્યું હતું. તો આ રીતનું જે આચરણ આચરવામાં આવે ત્યારે તેને જાતીય હિંસા તરીકે ઓળખવામાં આવે છે. હવે આવે છે શાબ્દિક કે ભાવાત્મક હિંસા. તો શબ્દો કે વાક્ય પ્રયોગો દ્વારા, આજ્ઞા કે ઉપેક્ષા દ્વારા સ્ત્રીની લાગણીઓ અને ભાવનાને ઠેસ પહોંચાડવાના આચરણોને શાબ્દિક કે ભાવાત્મક હિંસા કહેવાય. આવી હિંસા માનસિક સ્વરૂપની છે અને તે સ્ત્રીના સ્વમાન, સ્વાતંત્ર્યને ઠેસ પહોંચાડે છે. સ્ત્રીની હાંસી ઉડાવવી, અપમાન કરવું, ટીકાત્મક અને અપમાનજનક કે માનભંગ થાય એવું વર્તન કરવું, ગૌરવભંગ થાય તેવા નામથી બોલાવવી, ચારિત્ર્ય કે વર્તન ઉપર દોષારોપણ કરવું, સંતાન ન હોવા અંગે
પુરુષ બાળક ન હોવા માટે અપમાનજનક શબ્દ પ્રયોગો કરવા, પજવણી કરવી, દહેજ ન લાવવા બદલ અપમાન કરવું કે દહેજ માટે ગેરકાયદેસરની માંગણી કરવી, કિંમતી સંપત્તિ લાવવા માટે દબાણ કરવું, દબાણના હેતુથી સ્ત્રીને કે તેના સંબંધીને ઈજા પહોંચાડવાની અવારનવાર ધમકી આપવી, સ્ત્રીને કે તેના બાળકોને ભણવા જતા અટકાવવા, સામાન્ય પ્રસંગોમાં સ્ત્રીને કોઈ વ્યક્તિને મળતા અટકાવવી, સ્ત્રીને તેની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરવા દબાણ કરવું, અમુક વ્યક્તિ સાથે લગ્ન કરવા દબાણ કરવું, સ્ત્રીને તેની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરતા અટકાવવી, આત્મહત્યા કરવાની ધમકી આપવી, તેમજ બીજી કોઈ પણ પ્રકારની જે મૌખિક અને ભાવાત્મક રીતના શોષણ થાય એવી કોઈ પણ પ્રકારનું આચરણ જ્યારે લાદવામાં આવે સ્ત્રીઓ ઉપર ત્યારે તેને શાબ્દિક કે ભાવાત્મક હિંસા તરીકે ઓળખવામાં આવે છે. શૈલેજા ધ્રુવે તેના અભ્યાસો કર્યા તેમાં તેણે જોયું કે સ્ત્રીને રૂમમાં પૂરી દેવી, અવગણના કરવી, અપશબ્દ બોલવા, પિયરિયા સાથે વાત ન કરવા દેવી, પિયરિયાથી વધુ ચીજ વસ્તુઓ લાવવા દબાણ કરવું, મેના ટોણા મારવા, અન્ય પ્રકારનો માનસિક ત્રાસ આપવો, ચારિત્ર્ય પર શંકા કરવી, બાળકોથી વિખૂટી પાડી દેવી, ધમકી આપવી, કાઢી મૂકવી, ગર્ભપાત માટે ફરજ પાડવી, જેમાં માનસિક અત્યાચારના આચરણો જોવા મળ્યા તે તમામ પ્રકારની જે હિંસા છે તેને અહીંયા આપણે શાબ્દિક કે ભાવાત્મક હિંસા તરીકે ઓળખાવી શકીએ, જે શૈલેજા ધ્રુવના અભ્યાસ ઉપરથી સાબિત કરી શકાય છે. અને છેલ્લી હિંસા આવે છે તે છે આર્થિક હિંસા. તો સ્ત્રીના આર્થિક અને ભૌતિક જીવન સંબંધી જે જરૂરિયાતો છે તેનાથી તેને વંચિત રાખવું, વંચિતપણું ઊભું કરતા કે અટકાવવા આચરણો, આજ્ઞા કે ઉપેક્ષાઓમાં આર્થિક હિંસાની અભિવ્યક્તિ છે તે થાય છે. રિવાજ કે કાયદા હેઠળ હકદાર હોય તેવા સ્ત્રીધન, નાણાકીય અને આર્થિક સાધનોથી સ્ત્રીને વંચિત રાખવી, સ્ત્રીના કે તેના બાળકોના ભરણ પોષણ માટે નાણાંથી વંચિત રાખવાનું આચરણ, ખોરાક, કપડાં, દવાથી વંચિત રાખવાનું આચરણ, સ્ત્રીને નોકરી પર જતા અટકાવવાનું આચરણ, સ્ત્રીને નોકરી કરતા કે રોજગારી સ્વીકારતા અટકાવવાનું આચરણ, સ્ત્રીને તેનો પગાર, વેતનનો ઉપયોગ કરતા અટકાવવાનું કૃત્ય, ઘર બહાર કાઢી મૂકવા, બળ પ્રયોગ કરવાનું આચરણ, ઘર વપરાશની ચીજ વસ્તુઓનો ઉપયોગ કરતા અટકાવવાનું આચરણ, ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડું ન ચૂકવવાનું આચરણ. આ બધી જે હિંસા છે ટૂંકમાં પૈસાની સાથે જે સંબંધ ધરાવતી હિંસા જ્યારે સ્ત્રીઓ ઉપર લાદવામાં આવે છે ત્યારે તેને આર્થિક હિંસા તરીકે ઓળખવામાં આવે છે. શૈલેજા ધ્રુવના અભ્યાસમાં ખોરાક ન આપવો, ઘર ચલાવવા પૈસા ન આપવા, બાળકો માટે પૈસા ન આપવા, સામાજિક પ્રસંગે પૈસા ન આપવા, કમાવા ન જવા દેવી, કમાણીના પૈસા ઝૂંટવી લેવા, કરિયાવર વેચી નાખવો, ધંધો કરવા પૈસા માંગવા, આ બધા અત્યાચારો છે તે શૈલેજા ધ્રુવના અભ્યાસ જ્યારે કરવામાં આવ્યા ત્યારે તેમાં સ્ત્રીઓ સાથે આચરવામાં આવેલા જોવા મળ્યા. ઘરેલું હિંસાના આ સ્વરૂપો એકબીજા સાથે નિકટથી સંકળાયેલા છે. પુનરાવર્તિત શારીરિક કે જાતીય હિંસા કૃત્યો ભાવાત્મક અને મનોવૈજ્ઞાનિક પરિણામો નિપજાવે છે અને શાબ્દિક તથા ભાવાત્મક હિંસા છે તે શારીરિક વિકૃતિઓમાં પરિણમે છે. આર્થિક હિંસા સ્ત્રીના અસ્તિત્વની સાથે સંબંધ ધરાવે છે અને તે સ્ત્રીઓ અને બાળકોના મનોજગત ઉપર વિપરીત અસર કરે છે તેમજ તેમના વિકાસને રૂંધે છે. સામાન્ય રીતે હિંસાનું કોઈ એક સ્વરૂપ એકલું બનતું નથી પરંતુ તેની સાથે અન્ય સ્વરૂપ કે સ્વરૂપો સંકળાયેલા હોય છે. ઘરેલું હિંસાના મોટાભાગના કિસ્સાના પ્રકાશનોમાં કોઈ વિશિષ્ટ ઘટનાઓના કમકમાટી ઉપજાવે તેવા વર્ણનો રજૂ થયા હોય છે. આવા વર્ણનો હિંસાનો ભોગ બનેલ સ્ત્રીના પોતાના અહેવાલ ઉપર આધારિત હોય છે અને તેમાં હિંસાની ગંભીરતા થતી હોય છે. આ સંદર્ભમાં બેલારાની શર્માએ નોંધ્યું છે કે ઘરેલું હિંસાનું મહત્વનું લક્ષણ એ છે કે તે કદી પણ કોઈ એક બનાવ પૂરતું મર્યાદિત હોતું નથી અને તે અવારનવાર બને છે અને તે વધુને વધુ કઠોર અને નિષ્ઠુર તથા તીવ્ર બનતી જાય છે તેમજ તે ઘણા લાંબા સમય સુધી, કેટલીક વાર તો વર્ષો સુધી ચાલુ રહેતી હોય છે. હિંસક ઘટના અગાઉ બનેલી ઘટનાથી શરૂ થતી હોય છે અને પરિણામે આવતા તે પૂરી થાય છે.
કેટલાક હિંસક બનાવો દલીલોથી શરૂ થાય તે અને ઓછા સમયમાં પૂરા થતા હોય છે. આ સંદર્ભમાં દોબાસ નામના વિદ્વાન છે તે કહે છે કે હિંસક બનાવને હિંસક સંબંધો ધરાવતા પુરુષો અને સ્ત્રીઓની સત્તાના કોટિક્રમના સંદર્ભમાં તેમજ તેમની પારસ્પરિક અપેક્ષાઓના સંદર્ભમાં સમજી શકાય. ભારતના સંદર્ભમાં જોઈએ તો ભારતીય સમાજ પિતૃસત્તાક સમાજ અને પુરુષ પ્રધાન સમાજ છે, જેમાં પુરુષ અને સ્ત્રી વચ્ચે સત્તા તાબેદારીની પરંપરા છે. આવા સંબંધોમાં પુરુષ સત્તા ધરાવે છે અને સ્ત્રીને તાબેદાર બનાવે છે અને પોતાની ઈચ્છા અપેક્ષાને સ્ત્રી ઉપર લાદે છે. સ્ત્રીને આધીનતા ગમતી હોતી નથી. આથી બંને વચ્ચે સંઘર્ષ પેદા થાય છે અને સંઘર્ષની પ્રક્રિયામાં પુરુષ સ્ત્રી પર હિંસક આચરણો કરે છે. પુરુષ સ્ત્રી પાસે ગૃહિણી તરીકેની પરંપરાગત અપેક્ષાઓ રાખે છે, જે પૂર્ણ કરવામાં વિલંબ થતા કે નિષ્ફળ જતા સ્ત્રી પરના અત્યાચારો છે તે વધી જતા હોય છે. ઘરેલુ હિંસાની સમાજ જીવન ઉપર કેટલી ગંભીર અસરો પડે છે. ઘરેલુ હિંસા એવો નિર્દેશ કરે છે કે ઘણી સ્ત્રીઓ માટે ઘર હવે સલામત સ્થળ નથી અને સ્ત્રીની કોઈ અવસ્થા પણ સલામત નથી. ઘરેલુ હિંસા સ્ત્રીના શારીરિક માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસરો ઉપજાવે છે. ઘરેલુ હિંસાની સ્થિતિમાં બાળકો અસ્વસ્થ અને અસલામત બની જાય છે. બાળકોને મૂંગા રહેવું પડે છે અને તેમાં પોતાની લાગણીઓને દબાવી દેવી પડે છે. ઘરેલુ હિંસાની સ્થિતિમાં કુટુંબના કાર્યોમાં અવરોધ પેદા થાય છે. ઘરેલુ હિંસાથી સ્ત્રી અને બાળકોના માનવ અધિકારોના ભંગનો પ્રશ્ન ઊભો થાય છે અને ઘરેલુ હિંસાની વ્યાપક સમસ્યા દેશના સામાજિક આર્થિક વિકાસમાં પણ અવરોધક બને છે. એટલું જ નહીં, પરંતુ ઘરેલુ હિંસાની સમસ્યાને લીધે બંધારણીય આદર્શો, સ્ત્રી પુરુષ સમાનતા, ભેદભાવનો નિષેધ, સ્વાતંત્ર્ય, સમાનતા, ન્યાય, વ્યક્તિનું ગૌરવ અને શોષણ વિહીન સમાજની સ્થાપના ને મૂર્તિમંત કરવામાં અવરોધ પેદા થાય છે. ઘરેલુ હિંસાની વ્યાપક સમસ્યાના લીધે સ્ત્રી પુરુષ સમાનતા એક સૈદ્ધાંતિક ધારણા બની રહે છે, એક આદર્શ બની રહે છે, જે સિદ્ધ કરવાનું બાકી રહેવા પામે છે. આમ આપણે જોઈએ તો ઘરેલુ હિંસાથી સ્ત્રી અને બાળકો બંનેનું જીવન છે તે જોખમાતું હોય છે. તો આ યુનિટમાં આપણે લોકોએ 2 મુદ્દાઓ કર્યા. પહેલા તો પ્રસ્તાવના જોઈ, પછી ઘરેલુ હિંસાનો અર્થ જોયો અને ત્યારબાદ આજે ભારતમાં ઘરેલુ હિંસાના સ્વરૂપોની ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આપણે ઘરેલુ હિંસાના જે કારણો છે, પરિબળો છે, તેની ચર્ચા સાથે મળીશું. તો આ જેટલા મુદ્દાઓ મેં તમને આજ સુધીમાં કરાવ્યા તે બધા મુદ્દાઓ છે તે તમે લોકો લખીને તૈયાર કરી લેજો. હવે પછીના વિડીયોમાં આપણે તેના કારણો સાથે મળીશું. થેન્ક યુ.